મજાની વરસાદની મોસમ જામી છે અને પકોડા કે ભજીયા ખાવાનું કોને મન ન થાય, બધાય અહીં થાય જ તે. અને જ્યારે દાળ વડા ખાવાનું મન થઈ જાય અચાનક જ વરસાદ આવતો હોય તો ઇન્સ્ટન્ટ આપણે દાળ વડા કઈ રીતે બનાવી શકીએ કે આપણે દાળ પણ નથી પલાળી કે તૈયાર ખીરું પણ નથી લાવી શકતા, તો પણ દાળ વડાનો જ સ્વાદ આવે એવા પકોડા કઈ રીતે બનાવવા. તો આજે હું તમને એક નવા જ પકોડા શીખવાડવાની છું અને એમાં નથી તો દાળનો ઉપયોગ કરવાનો કે નથી તૈયાર આપણે ખીરું આવે એનો, અને સ્વાદ તો એ તમને દાળ વડાનો જ આવશે. દાળ વડા કરતાં પણ આ બેસ્ટ છે, બહુ મજા આવશે ખાવાની અને એકદમ ઝડપથી માત્ર 15 મિનિટમાં તો આ તમારે પકોડા તૈયાર થઈ જ જશે અને ખાવાની બહુ જ મજા આવશે. અને જોઈને તો કોઈ નહીં કહી શકે, ખાઈને પણ કે આ દાળ વડા નથી. તો સારું, ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ મેં રવો લીધો છે, ઝીણો રવો આવે અને આના જ આપણે પકોડા બનાવવાના છે અને દાળ વડા કરતાં પણ એકદમ બેસ્ટ બનશે. તો આ 300 ગ્રામ છે અને હવે આપણે આમાં જે કાંઈ મસાલા નાખવાના છે એ નાખી લઈએ. તો આ 3 થી 4 મેં લીલા મરચાં આ રીતે કટ કરી લીધા છે, એ નાખશું. અને તમારે આના કરતાં ઓછા નાખવા હોય તો ઓછા પણ નાખી શકો, પણ આમાં મરચાં હશે તો મજા આવશે ખાવાની. 2 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ છે અને એકદમ ઝીણું નથી કરેલું, અધકચરું હોય ને એવું છે, એ નાખશું. થોડી કોથમીર નાખશું અને થોડી હળદર નાખશું એટલે સરસ કલર આવે. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આ લીધું છે મેં 1 વાટકી દહીં અને આ ખાટું દહીં છે. આમાં ખાટા દહીંનો જેટલો ઉપયોગ કરશો એટલો આ પકોડા સરસ બનશે. તો આ ખાટું દહીં 1 વાટકી નાખી દેવાનું છે. અને કદાચ દહીં ના હોય ને તો તમે છાશમાં બેટર બનાવો ને તો પણ મસ્ત બનશે. અને આ જેટલા દહીંમાં મિક્સ કર્યા પછી જો આપણે જરૂર પડે તો પાણીનો ઉપયોગ કરવાનો છે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે અને પછી જરૂર પડે એમ પાણી એડ કરવાનું છે. પહેલાં તો દહીંને જ સરસ મિક્સ કરી લેવાનું અને મસાલા પણ સરસ મિક્સ થઈ છે. આ પકોડા જો તમે ક્યારેય ના બનાવેલા હોય તો એકવાર તો જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. હું તો દર ચોમાસામાં આ પકોડા બનાવું જ છું કે ક્યારેય પણ આપણને ઇન્સ્ટન્ટ આલો તરત જ દાળ વડા ખાવાનું મન થયું તો આ બનાવ્યા તો ખબર જ ન પડે કે આ દાળ વડા નથી, એટલો સરસ ટેસ્ટ આવે આનો. તો દહીં તો મિક્સ થઈ ગયું છે, હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. 1 ગ્લાસ પાણી લીધું છે, એમાંથી જરૂર પડે એમ આપણે એડ કરતા જવાનું છે. આ બેટર છે ને આપણે એકદમ ઢીલું નથી બનાવવાનું, મીડિયમ બનાવવાનું છે, બહુ ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં, એવું બેટર આનું તૈયાર કરવાનું છે. તો થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને મિક્સ કરશું. તો આ બેટર આપણું આ જો મિક્સ થઈ ગયું છે બધું, આ રીતનું આપણે અત્યારે તો રાખવાનું છે. અને આપણે 1 ગ્લાસ પાણીમાંથી આટલું વધેલું છે. હવે આપણે આ બેટરને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપવાનો છે અને પછી આપણે જો પાણીની જરૂર હશે તો પાછું પાણી એડ કરશું અને પછી તરત જ પકોડા બનાવવાના છે. તો 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આ ચેક કરી લઈએ. તો જો કલર પણ સરસ આવી ગયો 10 મિનિટ રહેવા દીધું એટલે, અને આ થોડુંક કઠણ પણ થઈ ગયું. તો આમાં આપણે થોડું જ પાણી નાખશું, 2 ચમચી જેટલું, એટલું પાણી નાખશું. થોડું જ નાખવાનું છે, 2 ચમચી જેટલું જ, એટલે થોડું ઢીલું થઈ જાય. અને સરસ મિક્સ કરી લેવાનું છે. તો આ જો બેટર જ તમે જુઓ કે દાળ વડાનું હોય એ ટાઈપનું જ થઈ ગયો ને, અને પકોડા થાય એટલે તમે જોજો કેવા સરસ થાય છે. તો હવે આપણે આમાં નાખવાનો છે ઈનો, આપણે અડધી ચમચી જેટલો નાખશું. અને આપણે બેકિંગ સોડા નાખવો હોય તે પણ નખાય, પણ હું ઈનો જ નાખું છું. તો અડધી ચમચી જેટલો નાખેલો છે.
હવે એને એક્ટિવ કરવા માટે આપણે થોડું પાણી નાખશું અને ફટાફટ મિક્સ કરી લઈશું. અને જ્યારે આપણે આ ઈનો એડ કરીએ ને એટલે એની પહેલાં જ આપણે તેલ તો ગરમ મૂકી જ દેવાનું. એટલે મેં પણ તેલ તો ગરમ મૂકી જ દીધું છે. એટલે ઈનો નાખ્યા પછી આમાંથી આપણે ઝડપથી ફટાફટ આપણે પકોડા બનાવી શકીએ. અને એકદમ મસ્ત મિક્સ કરી લેવાનું છે. તો સરસ મિક્સ થઈ ગયું છે. અને હા, જો તમારે આમાં ડુંગળી એડ કરવી હોય ને તોય કરી શકાય. કેપ્સિકમ છે, ડુંગળી છે, એવું બધું એડ કરવું હોય તો કરી શકાય. મેં અત્યારે નથી નાખી, પણ ક્યારેક ક્યારેક તો હું પણ ડુંગળી નાખું છું આમાં. તો આ તૈયાર થઈ ગયું આપણું બેટર અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ફટાફટ પકોડા બનાવી લેવાના છે. તેલ ગરમ મૂકેલું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. તો આપણે આમાં આટલી નાની નાની સાઈઝના પકોડા મૂકશું. અને જો હાથમાં ચીપકે એવું લાગે તો થોડા પાણીવાળા હાથ કરવાના, એટલે હાથમાં ના ચીપકે. અને આને આપણે થોડા ધીમા તાપે ફ્રાય કરશું, એટલે અંદરથી પણ સરસ પાકી જાય. એટલે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા સરસ તૈયાર થશે. 10 જેટલા પકોડા આપણે આમાં નાખ્યા છે. અને હવે આપણે આને થોડા હલાવશું. જો થયા ને દાળવડા જેવા જ. આ કોઈ ન કહી શકે કે દાળવડા નથી. એટલા સરસ પકોડા બને છે. અને અમારા ઘરમાં તો ચોમાસામાં હું આ વારંવાર બનાવું જ છું. એટલા મસ્ત બને છે પકોડા. કેમ કે આ એકદમ ઝડપથી બની જાય અને બહુ ટેસ્ટી બને છે. આ થોડા ગોલ્ડન થાય ને ત્યાં સુધી આને ફ્રાય કરવાના છે. હવે સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. આ રીતનો કલર થવા દેવાનો. જો કેવા સરસ થયા છે. બસ હવે આને આપણે કાઢી લેવાના છે. પકોડાને તો આપણે ફ્રાય કરી લીધા છે. અને હવે તેની સાથે ખાવા માટે મરચાં પણ ફ્રાય કરી લઈએ. આ પકોડા મરચાં અને ડુંગળી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આ મરચાંને આપણે બહુ ફ્રાય નથી કરવાના, થોડા થોડા જ ફ્રાય કરવાના છે, કાચા પાકા રહે એ રીતના. બસ આ થઈ ગયા છે. હવે કાઢી લઈશું. તો જો લાગે છે ને એકદમ દાળવડા જેવા જ. કોઈ ના કહે કે આ દાળવડા નહીં હોય. અને ટેસ્ટમાં તો બહુ સરસ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જણાવજો. અને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે ને તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. તો સારું, ચાલો બાય. ફરી મળીશું નવી રેસીપી સાથે.